હેલો ગાઈઝ, વેલકમ બેક ટુ માય ચેનલ. આજે આપણે બનાવીશું ગુજરાતી સ્પેશિયલ ખાંડવી. ખાંડવી બનાવવા માટે આપણે જોઈશે ચણાનો લોટ, છાશ, મીઠું. 1 વાટકી ચણાનો લોટ હોય તો તેની સાથે 3 વાટકી છાશ જોઈએ. એ બંને મિક્સ કરી બેટર બનાવી તેમાં મીઠું એડ કરી પછી ગેસ ઉપર કઢાઈ મૂકી તેને બરાબર હલાવતા રહેવું. તેમાં લંગ્સ ના પડે તેની ધ્યાન રાખવું. તેના માટે સ્લો અને મીડિયમ ફ્લેમ કરતા રહેવું. તેમાં બિલકુલ બી લંગ્સ પડવા ના જોઈએ. જો તેમાં લંગ્સ પડશે તો મજા નહીં આવે બનાવવામાં. વાસણમાં ચોટતું બંધ થઈ જાય અને એકદમ ફ્લિપી થઈ જાય એના પછી રસોડા ઉપર તેને એકદમ પતલું પાથરી દેવું અથવા તો થાળી ઉપર બી તમે કરી શકો. બેટરને રસોડા ઉપર પાથર્યા પછી ચપ્પાથી નિશાન કરી દેવા. નિશાન કરવાથી તમારું માપ એક જ સરખું ખાંડવીનું આવશે. ચપ્પાથી નિશાન કર્યા પછી તેને ધીમા હાથે અથવા ચપ્પાથી થોડું ઊંચું કરી અને ગોળ ગોળ તેને ખાંડવીનો શેપ આપી દેવો. આ રીતે બધી ખાંડવી તૈયાર કરી દેવી. ધીરે ધીરે બધી ખાંડવી કરી એક વાસણમાં મૂકી દેવી. પછી તેના ઉપર એનો વઘાર કરવો પડશે. તેના માટે થોડું વઘારમાં તેલ મૂકવું, તેમાં રાઈ નાખવી, લીલા મરચાં નાખવા અને લીમડો નાખવો. એ વઘાર ખાંડવી ઉપર નાખી દેવો. તેમાં તલ પણ નાખી શકાય. ખાંડવી તૈયાર થઈ ગઈ છે. સ્વાદિષ્ટ ખાંડવી તૈયાર. તેના ઉપર ગાર્નિશિંગ માટે કોથમીર ભભરાવવી.